નમસ્કાર. આજે છે 17મી નવેમ્બર. દિન વિશેષમાં હું નિતેશ આપ સર્વનું સ્વાગત કરું છું. આજે પુણ્યતિથિ છે પંજાબ કેસરીનું, જેમને બિરુદ પ્રાપ્ત થયું છે એવા લાલ બાલ પાલ ત્રિપુટીના લાલા લજપત રાયની. એમનો જન્મ 28મી જાન્યુઆરી ઈસવીસન 1865 પંજાબ રાજ્યના મોગા જિલ્લાના ધુદીકે ગામમાં એક અગ્રવાલ પરિવારમાં થયો હતો. પિતા રાધાકૃષ્ણન અગ્રવાલ, કે જેઓ ઉર્દુ ભાષાના શિક્ષક અને એ સમયે સ્વતંત્રતાની લડાઈમાં તેઓ પણ ખૂબ જ સક્રિય, એટલે લજપતરાયને દેશ સેવાના સંસ્કારો પિતા પાસેથી જ પ્રાપ્ત હતા. પંજાબમાં અને ખાસ કરીને અગ્રવાલ સમાજમાં લાલાના હુલામણા નામથી લોકોને બોલાવવામાં આવતા હોય છે, જેથી કરીને લજપતરાયને પણ લાલા લજપતરાય તરીકે સંબોધવામાં આવે છે. એમને શિક્ષણ લાહોરમાં રહીને પ્રાપ્ત કર્યું અને લાહોર યુનિવર્સિટીમાંથી તેઓએ વકીલાતની ડિગ્રી પ્રાપ્ત કરી અને હિસાર હાઈકોર્ટમાં તેઓએ વકીલ તરીકેની પ્રેક્ટિસ શરૂ કરી. આ દરમિયાન એમનો સંપર્ક સ્વામી દયાનંદ સરસ્વતીજી સાથે થયો અને તેઓ આર્ય સમાજની અંદર પ્રબળ અનુયાયી તરીકે જોડાયા અને અનેક યુવાનોને આર્ય સમાજમાં જોડાવા માટેની પ્રેરણા પણ પૂરી પાડી. એમ કહેવાય છે કે સ્વામી શ્રદ્ધાનંદજીને આર્ય સમાજમાં લાવનાર આ લાલા લજપતરાય પોતે જ હતા. વર્ષ 1883ની 30મી ઓક્ટોબરે દયાનંદ સરસ્વતીનું નિધન થવાથી એમને એમના સ્મરણાર્થે દયાનંદ એંગ્લો વૈદિક વિદ્યાલયની સ્થાપના પણ કરી હતી. આ સિવાય પંજાબ નેશનલ બેંક અને લક્ષ્મી ઇન્સ્યોરન્સ કંપનીમાં પણ લાલાજીની ભૂમિકા ખૂબ જ મહત્વની રહી હતી. તેઓએ વર્ષ 1916માં અમેરિકાનો પ્રવાસ કર્યો અને વર્ષ 1920માં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે પણ તેઓ રહ્યા. આ પછીથી તેઓએ પંજાબમાં રહીને અનેક એવી પ્રવૃત્તિઓ કરી કે જેના લીધે દેશની સ્વતંત્રતાની લડાઈમાં યુવાનોને જોડાવા માટેની પ્રેરણા પૂરી પડી રહે અને અનેક યુવાનો એમની રાહબરી હેઠળ સ્વતંત્રતાની લડાઈમાં જોડાયા પણ ખરા. વર્ષ 1928માં લાલા લજપતરાયની આગેવાની હેઠળ લાહોરની અંદર સાયમન કમિશનના વિરુદ્ધમાં એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલી ઉપર અંગ્રેજ પોલીસ અમલદારો દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને આ લાઠીચાર્જમાં લાલાજીને ખૂબ જ ઈજા થઈ અને સારવાર દરમિયાન આજની તારીખે વર્ષ 1928માં એમનું લાહોરમાં અવસાન થયું હતું અને હજારો યુવાનોની હાજરીમાં એમની અંતિમ વિધિ કરવામાં આવી ત્યારે ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ આવા તો કંઈક કેટલાય યુવાનોએ એમની ચિતાની સાક્ષીએ અંગ્રેજોને આ દેશમાંથી હાંકી મૂકવા માટેના સોગંદ લીધા હતા અને લાલાજીનું બલિદાન ક્યારેય એળે જવા નહીં દઈએ એવો એમને અભિગમ ધારણ કર્યો હતો. તો આજે દિનવિશેષ પરિવાર તરફથી આવા મહાન ક્રાંતિવીર સ્વાતંત્ર સેનાની શ્રી લાલા લજપતરાયને ખૂબ ખૂબ ભાવાંજલિ. આપ સાંભળી રહ્યા હતા દિનવિશેષ શ્રાવ્ય એપિસોડ. આ પ્રસ્તુતિ અંગેના આપના પ્રતિભાવો, સૂચનો અને નિવેદનો આપ મારા મોબાઈલ નંબર 9979991 અથવા તો ઈમેલ આઈડી nitesh.sukhadiya@gmail.com પર જણાવી શકો છો. આજે જ સબસ્ક્રાઇબ કરો આ દિનવિશેષ શ્રાવ્ય યુટ્યુબ ચેનલ અને મેળવો રોજે રોજની વિશેષ માહિતી. આ માહિતીને આપના મિત્રો, સ્વજનો અને સ્નેહીઓ સુધી પહોંચાડો. એ સર્વને પણ આપણી અજ્ઞાનની યાત્રામાં સામેલ કરો. આપ સર્વનું જીવન હંમેશને માટે મંગલમય બની રહે, બસ એ જ શુભકામના. અસ્તુ.